હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપી માટે અહીંયા મેં 1 કપ ભરી અને સોજી લીધી છે. હવે આપણે સોજીની અંદર થોડું દહીં એડ કરવાનું છે. તો અહીંયા મેં અડધો કપ ભરી અને દહીં એડ કર્યું છે. દહીં થોડું ખાટું હોય તેવું એડ કરવાનું છે. અને હવે સોજી અને દહીંને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા સોજી અને દહીં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હું હવે તેની અંદર 1 કપ ભરી અને પાણી એડ કરી રહી છું. પાણી એડ કર્યા પછી આપણે સોજી, દહીં અને પાણીને એકદમ સરસ રીતે મિક્સ કરી અને આ રીતનું પરફેક્ટ બેટર બનાવી લેવાનું છે. તો અહીંયા બેટર બનીને રેડી થઈ ગયું છે અને બીજી 15 થી 20 મિનિટ સુધી આપણે સોજીને ફૂલવા માટે રાખી લેવાની છે. સોજી સરસ રીતે ફૂલી ગઈ છે. તો હવે આપણે તેની અંદર ચપટી અજમો એડ કરવાનો છે અને અજમાની સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો બંને વસ્તુ મેં એડ કરી લીધી છે અને થોડા વધારે બેટર ટેસ્ટ માટે એની અંદર થોડા તલ એડ કર્યા છે. તો તલ પણ એડ કરી લીધા છે અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતનું પરફેક્ટ બેટર હશે તો સોજીના જે ઢોકળા છે તે ખૂબ જ સરસ બનશે. અને હવે તેની અંદર મેં થોડો ઈનો એડ કર્યો છે અને ઈનોને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર થોડું પાણી એડ કર્યું છે. હવે એક જ ડાયરેક્શનમાં આપણે તેને સરસ રીતે હલાવી લેવાનું છે અને તરત જ જે ઢોકળા બનાવવાનું હોય છે તેની અંદર એડ કરી અને આપણે તેને સ્ટીમ કરવા રાખી દેવાનું છે. એક બાજુ મેં મરીનો પાવડર અને બીજી બાજુ થોડો લાલ મરચું પાવડર એડ કર્યો છે. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ રીતે બનીને રેડી થઈ ગયા છે. વઘારવાની જરૂર નથી. આ રીતે ખૂબ જ સરસ લાગે છે. થેન્ક યુ.